અનંતકાલ અનંતકાલ વ્યતીત કર્યો છે ઇન 5 V's. Because COVID is on, so my style is also on. COVID is mild, so my style will also become mild. COVID goes, my style will also go. Or it may remain also. So much of time we have wasted in the first V, Vinod. વિનોદ માત્ર કંઈક પરમાં પરિવર્તન કરી સુખી થવાની ચેષ્ટા. Some changes in the external which can excite you, which can make you happy. તો પહેલું તો અજ્ઞાન જ કે બહારમાં હું ચેન્જીસ લાવીશ તો હું સુખી થઈશ, એ મેઇન અજ્ઞાન. And that sanskar of attachment, your past experience, etc. So વિનોદ પાછળ કેટલો ટાઈમ, planning your vacations. હમણાં તો કાંઈ નહીં, મોબાઈલ, ઇન્ટરનેટ, શું છે પેલું આપણું લાસ્ટ યરનું નેટફ્લિક્સ, એ બધું હવે શું કરવાનું. કેટલું the stressful 1 month was such a wonderful month. હું 2 દિવસમાં કંટાળી ગયો છું. મેં તો કાં તો મને તમે સત્સંગ કરાવો, કાં તો મને પૂરો નિવૃત્ત કરી દો. તો I can be with myself. 8 પ્રોગ્રામ છે મારું, સાદી અનંતકાલ એકલા રહેવાનું, મોક્ષ. પણ just don't tell me to do nothing. So the stressful 1 month was actually, we already missing it. કેવી જીનેન્દ્ર ભક્તિ થતી, કેવી ગુરુ ભક્તિ થતી. શરીરનો ખ્યાલ ન રહે, મનની કોઈ ડિમાન્ડ્સ જ ના આવે. અત્યારના કલાકે મન કઈ ડિમાન્ડ કરે છે. બોર્ડ, કંટાળી ગયા 2-3 કલાકમાં. So much of time has passed in Vinod, just trying to extract happiness, exciting you, entertaining. So much time has been wasted in second V, Vismay. Vismay, in the sense, curiosity, to the extent, anxiety. એટલી બધી ક્યુરિયોસિટી તમારી બધી ચીજની રહે કે યુ સ્ટાર્ટ બિકમિંગ એન્શિયસ. આર યુ ગેટિંગ ઇટ? વિનોદમાં તો તાત્કાલિક કંઈક પ્રાપ્ત થાય ને, પણ મોર ઇન ધ સંકલ્પ વિકલ્પ ઇઝ ફોર ક્યુરિયોસિટી. લાઈક you had the curiosity of Panchkalyanak also, but that was a શુભ thing and you experienced it also. Nani says, you recollect, I given one example of that માણસ કહે છે કે મેં ગુરુજીના ચેર નીચે થોડા સસલા જોયા હતા, rabbits. Rabbit 1 and rabbit 4 એકદમ ગુરુજીની ખુરશીની નીચે બેસી ગયા હતા. Rabbit 1 and rabbit 4 ગુરુજીની ખુરશીની નીચે કેવા શાંત બેઠા. રેબિટ 2 બાજુમાં જે ઝાડી હતી તેમાં ભાગી ગયું. રેબિટ 2. It was very beautiful. He ended his conversation. શું ચાલે તમારા મગજમાં? હા, હતું જ નહીં. મેં 3 જ નામ પાડ્યા હતા, રેબિટ 1, રેબિટ 2, રેબિટ 4. And I told you everything. પણ તમારી મનમાં આ જે વિસ્મય અને કુતૂહલ, ક્યુરિયોસિટી, ટુ ધી એક્સટેન્ટ એન્ઝાઇટી કરાવી નાખે.
So much time went in Vinod, so much time went in Vismay, so much time you wasted on Vishad. Vishad means dukh. હું દુઃખી છું, દુઃખી છું, દુઃખી છું, દુઃખી છું. શાસ્ત્રીય word, આર્ત ધ્યાન, which leads to તિર્યંચ ગતિ. એ ગમે તેટલી શુભ ક્રિયા કરશે પણ એને તિર્યંચ ગતિ જ થશે. બિકોઝ એટલો બધો વિષાદમાં રહે છે. So many good things happened. So I was talking to Nanu, Shetni Dikri. So she had participated in so many dances. There were some 14 to 16 dances. And ઘણા બધામાં પાર્ટિસિપેટ કર્યું હતું. અને એ તો એકદમ શોખીન છોકરી છે, શેઠની છે એટલે ઓબ્વિયસલી તો એના કપડા, દાગીના, એનો ભાવ બી એટલો બધો મજબૂત હતો ભગવાન માટેનો. ને આવીને મને એ લોકો રાત્રે કે આમ થશે, પછી આમ થશે. ગુરુ મંદિરના પ્રતિષ્ઠાના દિવસે આઉટ થઈ ગઈ અંતરાયમાં. માસિક ધર્મ જે 28 દિવસે આવે એમાં બિચારી સપડાઈ ગઈ. બધા પ્રિકોશન્સ બધું લીધું જ હશે જેમ તમે લોકોએ લીધું હોય તેવી રીતે, પણ આઉટ થઈ ગઈ. તો મને સવારના ખબર પડી, શેઠનો મેસેજ આવ્યો કે બાપા એ છે અને બહુ રડે છે. મેં એને કુટીની બહાર બોલાવી. મેં તો બેટા એટલી બધી સારી ચીજો થઈ છે તારી સાથે, કેટલી બધી થઈ છે. પહેલાં તો મહોત્સવ જ થવાનો થશે કે નહીં એવી સ્થિતિ હતી, તો મહોત્સવ તને મળ્યો. જો ફેબ્રુઆરીમાં થાત તો તું છેલ્લા દિવસે જ આવતે સ્કૂલના કારણે, તો આવી રીતે 8-10 દિવસ આવી નહીં શકે. તે બધા જ ડાન્સનું તમે આપણું દીક્ષા વખતે તો બધું સ્ટેજની પ્રસ્તુતિ તો બધી પૂરી થઈ ગઈ, તો તું પૂરો લાભ લઈ શકી. કેટલી બધી સારી ચીજોમાં એકાદ ચીજ આવું થયું તો આમ ભગવાનના ભક્ત તરીકે એમ કે નો પ્રોબ્લેમ ભગવાન, કર્મ તો મારા જ છે, અંતરાય કર્મ. તમે એટલી બધી મોજ કરાવી છે કે હવે આ 2 દિવસનો અંતરાય, મેં કીધું બેટા તું લિંક માંગી લે, બધું તું જોજે કરે, પણ વિધિ વિધાનનો સમય છે એટલે પૂર્ણ શુદ્ધિ હોવી જોઈએ. દ્રષ્ટિકોણ બદલાયો તો then 2 days went very well. નહીં તો રડા રોડ, કારણ કે તમે આ દિવસની વાર જોતા હો. પણ એટલું બધું વિષાદમાં જીવવાની ટેવ પડી ગઈ. એવરીથિંગ ગોઈંગ વેલ, સવારથી બધું સરસ. તમને સમજો સરખી સીટ મળી ગઈ, પેલું બરાબર પર્સ ફેંક્યું હતું એટલે બરાબર ઇટ લેન્ડેડ ઓન ધ રાઇટ પ્લેસ એન્ડ યુ ગોટ અ વેરી ગુડ વ્યૂ. એ દિવસે બપોરના તમને વિધાનમાં બી કોઈકને કોઈ કારણથી લાભ મળ્યો, તમારા ભાવ બી બહુ સારા રહ્યા, થાકનું નામું, એવરીથિંગ વેન્ટ વેલ. સ્લાઇટ માનહાનિ થઈ. સમજો, એક્ઝામ્પલ આપું છું. સ્લાઇટ means in 24 hours only 20 seconds and your mind is on that. અને કેટલાક તો મહાધુરંધર લોકો, કાંઈ નહીં થયું હોય, સ્લાઇટ માનહાનિ થઈ હોય તો કે આટલું થયું પણ મેં ક્ષમતા રાખી. એ તો મહાધુરંધર હું કહું, બિકોઝ મને તો લાગે કે આમાં હોવી જ જોઈએ ક્ષમતા. આમાં પુરુષાર્થ જ ન કહેવાય આમાં, કારણ કે વાત જ એકદમ નાની છે. તો કેટલાક કે હા આવું થયું ને તો બી એટલો શાંત રહી શક્યો, પ્રભુ તમારી કૃપા. બધું ધીસ ઓનલી શોઝ કે આમાં તમે જો કૃપા બોલો, ઇટ ઓનલી શોઝ હાઉ લો યુ આર. ઇટ્સ અ માસ એક્સપેરિમેન્ટ, રાઈટ? સો દેર હેઝ ટુ બી અ પ્રોપર ડિસિપ્લિન. આમ રસ્તામાં હે બાપા બાપા કરીને, નો, આઈ ડોન્ટ લાઈક ઓલ દેટ નોનસેન્સ. Because people come here for silence and peace, not to see your bhakti. So you have to dissolve when you are in mass. હા, કોઈ વાર અંગત મળવાનું થાય ત્યારે તમે તમારી ભક્તિ વ્યક્ત કરો, એનો બી બાદ નથી. પણ સમૂહની એક અનુશાસન એ શક્તિ છે. બિકોઝ people don't come for your noises, people come for their peace. So and that comes with discipline. So someone says કે આમ ના બોલે, શાંતિ રાખ,
મેં શાંતિ રાખી. એ રાખવી જ જોઈતી હતી. એકચ્યુઅલી બોલવું જ નહોતું જોઈતું તારે. એટલે શાંતિ રાખીને તે બહુ, અમે શાંતિ રાખી તમને સહન કર્યા એટલે અમારે હજી કઈ ડંપાસ મરાય, તમારે નહીં. યુ અન્ડરસ્ટેન્ડ? ના ના, અરે પ્રભુ, દુઃખ માપવાનું નહીં અને દુઃખ આપવાનું પણ નહીં. કોઈને દુઃખ આપવાનું, આપણો તો મંત્ર છે ને પહેલાથી, દુઃખ આપવાનું બી નહીં, કોઈ દુઃખ આપે તો માપવાનું પણ નહીં, કે આટલું બધું દુઃખ આપ્યું તો બી શાંત રહ્યો. So much time of ours wasted in Vinod, so much time wasted in Vismay, so much time Vishad, so much time in withdraw, rebel, or being or reactive. જલ્દી રિએક્ટ થાય પછી પાછું ખેંચી બી લઈએ, પણ હવે ના ચાલે. આ ખેંચવાનું પ્રોસેસ 40 વર્ષ પહેલા બરાબર હતું, હવે થવું જ ન જોઈએ. તમે તો ખાલી પછી તમે સોરી કીધું એમાં તમને કેટલું સારું લાગે. ના, હવે આ ચાલે જ નહીં. આ જીન મંદિરની પ્રતિષ્ઠા બતાવે છે કે નો, ઇટ ઇઝ નોટ માર્ગ ઓફ મિચ્છામી દુક્કડમ એન્ડ સોરી, ઇટ ઇઝ માર્ગ ઓફ અવેરનેસ. So much time goes in reacting. Why this? How this? Why not like this? Are you just learn to lose your individuality. This is why you came here, Nita. You were so happy at home. Why do you come? Because you get a chance to be faceless. Right? We had been talking about the tirth and all. So વિનોદમાં, વિષયમાં, વિષાદમાં, વિષાદ, દુઃખ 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 દુઃખ. આમ એવો બળતો સ્વભાવ હોય કે એક ઘટના લઈને 3 દિવસ પિંગન ચાલે. And withdraw. So being reactive. So that is called દ્વેષ ભાવ, or the શાસ્ત્રીય word for that would be રૌદ્ર ધ્યાન, જે નરકના દ્વાર ખોલે. નરકનો દ્વાર ખાલી નોન વેજીટેરિયન ફૂડથી થાય છે એમ તમે નહીં માની લેત. નાની નાની ચીજમાં છનકાર જે લાગે ને એ બધું નરકનો જ રસ્તો છે. એન્ડ લાસ્ટ, વિવાદ. સિદ્ધ કરવું હોય, ટુ પ્રૂવ ધેટ, ટુ પ્રૂવ. No, so we always have that feeling in us. When I am right, why should I compromise? તો ક્યારે કોમ્પ્રોમાઇઝ કરવાનું? રોંગ હોય તો ઓબ્વિયસ જ છે. હા, તો ક્યારે કોમ્પ્રોમાઇઝ કરવાનું? કે રાઈટ હોય તો બી આમ તમને મહત્વનું ન લાગે તો તમારું કંઈક સાધકપણું દીઠે. તમે રોંગ હોય ને તમે સોરી બોલો, તમે રાઈટ હોય ને છતાં સોરી બોલો તો તમને લાગે આમ ગુણિયલ માણસ. રોંગ હોય ને એમાં સોરી બોલો એમાં મોટી વાત શું છે? So for you, being right and wrong is very important. I am right, you are wrong. For sadhak, no. Good and bad is important. Okay, these are creating bad vibrations, so I must stop. A good atmosphere is more important than me being right. Prem, Vatsalya, Karuna, is this important to you? Or to prove that you are right, or to prove that you are not wrong? What is more important to you? So, વિનોદ, વિસ્મય, વિષાદ, વિદ્રોહ, વિવાદમાં કેટલો સમય બગાડ્યો. હવે આ વર્ષે થોડું ઊંડાણ, લેટ્સ increase our depth instead of activities.